नमस्कार मित्रों, छेले आपणे गोळी कवचना लीधे उद्भवता विद्युत क्षेत्र की चर्चा करी हती के गोळी कवचना कारणे उत्पन्न थतु विद्युत क्षेत्र ई बराबर सिग्माना छेदमा एप्सिलॉन जीरो आर स्क्वेर ना छेदमा स्मोल आर स्क्वेर। आपणे आवी चर्चा छेल्ले मित्रो करी गया हता जे गोळी कवच माट्यानुं क्षेत्र छे। एनी पेलानी चर्चामां आपणे पृष्ठनी चर्चा करी गया हता के विद्युत क्षेत्र ए बराबर सिग्मा बाय टू एप्सिलॉन जीरो। आ पृष्ठनुं जे विद्युत क्षेत्र छे मित्रो, ए मैं तमने वात करी हती के आपणे केपेसिटरनी अंदर पण उपयोग करीशुं कोई प्लेट उपर नियमित रीते पथरायेल विद्युत भार जोवा माटे। तेमज मित्रो आपणे विद्युत क्षेत्र ई बराबर लेमडाना छेदमां टू पाई एप्सिलॉन जीरो आर, एटले के कोई रेखा पर एटले के कोई तार उपर रेखीय रीते पथरायेल विद्युत भार वितरण ની પણ ચર્ચા આપણે કરી ગયા હતા। આ મિત્રો ત્રણે ત્રણ ગાઉસના નિયમના ઉપયોગો દર્શાવે છે। હવે મિત્રો આપણે એક બીજી ચર્ચા કરવાના છીએ, ગોળી કવચ તો આવી ગઈ, હવે આપણે એક વિદ્યુત ભારિત ગોળા પર, નક્કર ગોળા પર મિત્રો ખાસ સમજજો કે સમાન રીતે વિતરિત થયેલા વિદ્યુતભાર વિતરણવાળા ગોળા વડે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર આપણે હવે જોવા જઈ રહ્યા છીએ। સમાન વિદ્યુતભાર વિતરણ મિત્રો, ખાસ મારો પોઈન્ટ, સમાન વિદ્યુતભાર વિતરણ ધરાવતા ગોળા વડે ઉદભવતું વિદ્યુત ક્ષેત્ર મિત્રો આપણે જોવાનું છે હવે। તો મિત્રો આ પોઈન્ટની અંદર સમાન વિદ્યુત ભાર વિતરણ ધરાવતા, ખાસ અંડરલાઈન કરીએ, ગોળા વડે ઉદભવતું વિદ્યુત ક્ષેત્ર કોની મદદથી મિત્રો? તો ગૌસના નિયમની મદદથી આપણે જોવાનું છે। જેવી રીતે મિત્રો આપણે ગોળી કવચની ચર્ચા કરી છે તેવી જ રીતે આપણે વિદ્યુત ભારિત ગોળાની પણ ચર્ચા કરી લઈશું। તો મિત્રો ધારો કે એક વિદ્યુત ભારિત ગોળો હું દોરું છું, અહીંયા આ પ્રકારનો અહીંયા મૂકેલો છે। હવે આ વિદ્યુત ભારિત ગોળા ઉપર નિયમિત રીતે સમાન રીતે વિદ્યુતભાર પથરાયેલો હશે અને ગોળો નક્કર છે મિત્રો। એટલે આપણે જે ગોળા ફેંકમાં કોઈ ધાતુનો ગોળો જે વાપરીએ છીએ લોખંડનો, એની જેવો આખે આખો ભરેલો ગોળો છે, કવચ નથી, જો સમજો। ખાસ કવચ હોય તો ખાલી ઉપરનું જ પડ હોય, જેમ કે પ્લાસ્ટિકનો બોલ જે આપણને મળે છે બહારથી તેની વાત, નક્કર ગોળાની વાત કરું છું, ગોળાની ખાસ આખે આખો ભરેલો, આખે આખો ધાતુનો બનેલો। તો આની ઉપર જો અહીંયા તમે વિદ્યુત ભાર મિત્રો મૂકો ને તો સમગ્ર ગોળા ઉપર એ પણ વિતરિત થઈ જાય। એટલે મિત્રો અહીંયા ખાલી પૃષ્ઠ નો આવે તો અહીંયા મિત્રો હું આવી જાય મિત્રો, તમે બધા જાણો છો વિદ્યાર્થી મિત્રો, તો આની અંદર સમગ્ર રીતે વિતરિત થાય એટલે આ કદ ધરાવતો હોય કઈક। તો વિદ્યાર્થી મિત્રો આ બધો ધન વિદ્યુત ભાર જે છે સમગ્ર ગોળા ઉપર વિતરિત તો થાય, અંદરના ભાગમાં બધે જ વિતરિત થઈ જાય, એટલે કે આ ગોળો જે છે એની પાસે હવે મિત્રો આપણે અહીંયા જોઈએ તો એનું કદ બરાબર ચાર તૃતીયાંશ પાય। ધારો કે હું એક આર ત્રિજ્યાનો દોરું છું મિત્રો, કેપિટલ આર ત્રિજ્યાનો ગોળો દોરું, એટલે કે 4/3 πr ઘન કદ મળશે આપણને। હવે મિત્રો આપણે તો ગોળાની અંદર અને ગોળાની બહાર, મિત્રો આ પોઈન્ટ તમારે એનસીઆરટી ની બહારનો છે પણ નીટ માટે જરૂરી છે, એટલે માટે હું કરાવું છું, કેમ કે એનસીઆરટી ની અંદર આ પોઈન્ટ કાઢી નાખ્યો છે, જેને બોર્ડની તૈયારી કરવી છે ખાલી કે મારે ખાલી
बोर्ड ની જ પરીક્ષા દેવી છે તો એના માટે આ પોઈન્ટ બહુ મહત્વનો છે નહીં પણ ગુસકેટમાં પણ ધ્યાન રાખવું પડે કે આવી શકે હવે આ જે છે એનસીઆરટી 12 નો છે એનસીઆરટી નો છે ના એટલે ઘણાને પાછું એમ થાય કે સાહેબ આ પોઈન્ટ છે નહીં તમે લાવ્યા ક્યાંથી તો લાવ્યો હું ક્યાંથી નહીં સમજાવવા માટે આ કરું છું તમને પણ સારું રહે વધારે નોલેજ વધે એટલા માટે છે તો આપણે તો બે પૃષ્ઠ તો લેવા જ પડશે એક તો કવચની અંદર જેમ આપણે રહેતા હતા તેમ જ તે અને કવચની બહાર એમ જ લેશું આપણે બે ગોસિયન પૃષ્ઠ ધારીશું અહીંયા પણ કવચની જેમ ગોળાની અંદર અને ગોળાની બહાર તો ધારો કે પેલા હું ગોળાની બહારની ચર્ચા મિત્રો કરી દઉં અથવા તો ગોળાની અંદરની કરી દઉં તમને જેમ યોગ્ય લાગે આપણે એક ધારીએ તમને તો અત્યારે અહીંયા સામે શો ની વિડીયો લેક્ચર આવે છે એટલે તો હું પેલા જે છે અંદરની ચર્ચા કરી દઉં ને પછી બહારની ચર્ચા મિત્રો કવચમાં જેમ ઉત્પન્ન થતું હતું વિદ્યુત ક્ષેત્ર એ જ ફોર્મ્યુલા આવશે થોડુંક ચેન્જ થઈ શકે બાકી કાંઈ નહીં કે ક્યુ ઉપર આર સ્ક્વેર વાળું આપણે જે કાલે લીધું એ જ ફોર્મ્યુલા અહીંયા વાપરી શકાય મિત્રો પણ ક્યુની જગ્યાએ આપણે ઘનતા લેશું આપણે હવે અહીંયા વાત કરી દઈએ પેલા તો ગોળો જે છે એ કદ સ્વરૂપનો હોય કે નહીં એનો કદ વાળો એમ લખીએ કો ગોળો પણ કેવો કદ વાળો તમને સારું રહે બરાબર છે કદ વીણો નથી કદ વાળો છે તો કદ વાળા ગોળા જે છે એની કદ ઘનતા વિદ્યુત ભારિત કદ ઘનતા રો બરાબર હું અહીંયા વિદ્યુત ભાર ક્યુ કુલ છે આખે આખો બરાબર છે આખે આખા ગોળા માટે લઉં છું આર ત્રિજ્યા માટે લઉં છું સમજી લેજો વી મૂકી શકાય હવે ક્યુ ના છેદમાં વી એટલે કે ચાર તૃતીયાંશ ને પાય આર ઘન આવે તો આપણને ક્યુ મિત્રો કેટલો મળે તમે જુઓ અહીંથી તો અહીંયા ગુણાઈ જાય એટલે કે રો ગુણ્યા ચાર તૃતીયાંશ પાય આર ઘન એટલો આપણને મિત્રો ક્યુ મળી જશે જે જે તમને સમીકરણો મિત્રો મળતા જાય ને એને તમારે નંબર આપતા જવા એક બાજુ આમ એક કરીને એટલે તમારે શું રે આમ ફાયદો રે બીજું તો શું હોય આમાં બરાબર છે તો આપણને એક સમીકરણ મળી ગયું એમ ખબર પડી ગઈ છે હવે આપણે મિત્રો કવચની અંદરની ચર્ચા કરવી છે તો હું અંદર મારે એક પૃષ્ઠ લેવું પડશે ધારો કે હું એક આ તમને બ્લુ લાઈન થી દેખાય મિત્રો હું પણ જોઈ લઉં દેખાય કે નહીં બ્લુ લાઈન થી એમ દેખાતું તો હોવું જોઈએ આ અંદર આમ બ્લુ લાઈન થી ન દેખાય તો કઈ નહીં પણ અંદર આમ જે છે ડોટ ડોટ આકારનું આમ અંદરની બાજુએ એ મેં ધારો કે હું આર પ્રાઇમ ત્રિજ્યાનું એક ગોસિયન પૃષ્ઠ ધારી લઉં આપણે અંદરની ચર્ચા કરવી છે એટલે કે ત્રિજ્યા આર પ્રાઇમ જે છે એ નાની છે કોની કરતા તો આર કરતા જુઓ એક સમય આર જોડી થઈ શકે કેમ કે જેમ જેમ તમે આ પૃષ્ઠ વધારતા જાઓ એ આર જોડું થશે ને એનથી મોટું થશે ને એક વખત અહીંથી મોટું થતું જાય પણ એ તો આર ઉપર આધારિત છે એટલે આપણે એમાં કઈ એક જ પૃષ્ઠ લેવાની જરૂર છે નકર ઘણા એમ કે એ સાહેબ આની અંદર આ બીજું ત્રીજું ચોથું પાંચમું એવું દહ બાર પૃષ્ઠ લીધા હોય તો પણ એ તો વિદ્યુત ભારની ઉપર નહીં પણ આર ઉપર જ ડિપેન્ડ છે ત્રીજા જેમ જેમ વધે એની ઉપર જ તે તો એ આપણે એની ઉપર આધાર રાખીશું બરાબર છે તો એની આરે આપણે વિદ્યુત ભાર મેળવવો પડે કે આર પ્રાઇમ ની અંદર કેટલો વિદ્યુત ભાર છે હું ધારી લઉં કે ક્યુ પ્રાઇમ ધારી લઉં અત્યારે આમ જનરલ કેમ કે મારે ગોસનો નિયમ જે છે એ ફ્લક્સ ફાય બરાબર ક્યુ બાય એપ્સિલોન ઝીરો મૂકવાનો છે ક્યુ ની મૂકી આપણે ત્યાં મૂકવો પડશે તમારે ક્યુ પ્રાઇમ અંદરનો મૂકવો પડશે વીસ બાર તો એ ક્યુ પ્રાઇમ મેળવવા માટે ઘનતા જે છે એ આર ઓ અને આર ઓ નો બદલે મિત્રો આ એક ધ્યાન રાખજો ખાસ વિદ્યુત ભાર છે તમારે એનું તમારે લેવાની છે રેડિયસ અને એનું કદ એની રેડિયસ કેટલી છે મિત્રો આપણી પાસે આર પ્રાઇમ તેનું કદ જે છે વી વોલ્યુમ કેમ કે વિદ્યુત ભારના છેદમાં વોલ્યુમ એટલે કદ ઘનતા એકમ ઘટિત વિદ્યુત ભારને એની કદ ઘનતા કહે છે આપણે એવું વિદ્યુત ભાર વિતરણની અંદર જોઈ ગયા હતા તો તમે અહીંયા ચાર તૃતીયાંશ પાય આર પ્રાઇમ ઘન મૂકી શકો છો
तो तमने अहीं मित्रों क्यू प्राइम बराबर रो फोर बाय थ्री पाई आर आई प्राइम एनो घन तमने मिली जो कही जो आपणे मित्रों नंबर बे रेडी छे। हवे मित्रों अपने अंदर विद्युत क्षेत्र मिली सके फ्लक्स फाय बराबर ई डॉट एस बराबर क्यू प्राइम छेद में एप्सिलॉन जीरो में लेव पड़े केम के फाय बराबर क्यू बाय एप्सिलॉन जीरो गॉस ना नियम अनुसार लखी शकाय। गाउसना नियम पर थी यस अहीं तमे ई जो तो ले बाहरी बाजू एते गमे अहीं जो तो ई लईए काय अने यस एते तमारे ई दिशा में लईए काय के नहीं એટલે કે તમારે અહીંયા આ પોઈન્ટ આગળ જ છે એસ અને ઈ બેને દિશા એક અરખી આવશે મિત્રો જુઓ એટલે કોસ નો ખૂણો કેટલો આવે તમારે ગોળો ઘેરે લેવાનો આ ગોળો આમ જોવાનો તો અહીંયા વિદ્યુત ભાર હોય તો વિદ્યુત ક્ષેત્ર આમ આવે અને આ પૃષ્ઠનું ક્ષેત્રફળ કેમ આવે તો આમ બહાર જ આવે કે નહીં કવચ ને લંબ લેવાનો એક્ઝેક્ટ 90 ડિગ્રી એ કવચ ની રીતે એટલે અહીંયા એક સ્પર્શક દોરવાનો અહીંયા 90 ડિગ્રી બને ત્યાં તમારે પૃષ્ઠને લંબ એ તમારે આવશે તમારું ક્ષેત્રફ તો અહીંયા હું લખી શકું ઈ એસ कोस न लगते हुए जीरो थी जाए जावा जो क्यू प्राइम एट रो फोर बाय थ्री पाई आर आर प्राइम घन बराबर से छेद में एप्सिलॉन जीरो तो छेज दे हवे ई आई एस एस नी वेल्यू मित्रों तमारे मेळवी पड़शे के ई केटली आवशे तो ई क्षेत्रफळ हवे क्यानो तो आ सरफेस माटे मे लीधु जो अहीं ज्यादा बहु खास मित्रों मैं कई सरफेस माटे लीधु छे तो आज से गोशियन पृष्ठ नु अत्यारे तमारे क्षेत्रफल वापरवानु छे तो ये वापरीए तो ये केटलो आवशे तो चार पाय आर आर प्राइम नो स्क्वेर बराबर रो बाय एप्सिलॉन जीरो जो तो केम के आनु क्षेत्रफल केटलो आवशे गोळानो गोशियन पृष्ठ एवा आकारनो लेवो पड़शे ने जेवो तमारो गोळाना आकार छे एवो अने त्रिज्या केटली छे ने आर प्राइम हशे रो बाय एप्सिलॉन जीरो फोर बाय थ्री पाई आर प्राइम घन हजू अहिया वर्ग योजा पाय पाय फोर फोर ई बराबर रो बाय एप्सिलॉन जीरो थी तो से मिली गयो वैध्यू शू जी आर डेस अथवा तो आर प्राइम वैध्यू अपनी पास ने रो छे हवे अहिया जो तमने आवुं ना पसंद होय तो हूं आने एक बीजू समीकरण करण पण कही शकू के रो बाय थ्री एप्सिलॉन जीरो हवे रो नी जग्या कई मूकी कई जो तो तमे रो नी जग्या अहीं थी पण क्यू बाय फोर पाय बाय थ्री पाय आर घन मूकी कई एटले हुं अहीं मूकी शकू एवुं कई नथी रो नी जग्या ए के रो मेळ्यो छे तो हुं अहीं मारे विद्युत भारना स्वरूपमां लावुं होय तो क्यू छेदमां चार हवे तृतीयांश छे एटले चार तगड़ो क्यांय आवे अंशमां छत नो छत अंश में पाय आर क्यूब अन्ने आर प्राइम तो तण तण उड़ी जैसे एट्ले कि क्यू आर प्राइम छेद में फोर पाय एप्सिलॉन जीरो अने आर घन तो विद्यार्थी मित्रों आज समीकरण आते विद्युत भार लीधे गोला लीधे अंदर बिंदु आगळना विद्युत क्षेत्र नु समीकरण से हवे आपणे मित्रों जोईशु के बहार नी बाजुए समीकरण क्यूं आवे।